નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર। ધોરણ 6 ની અંદર પ્રયોગ પોથીને લગતા અલગ અલગ વિડીયોઝ છે એની આપણે ચર્ચા કરવાના છીએ। ધોરણ 6 ના બીજા પણ ઘણા બધા અલગ અલગ વિષયના વિડીયોઝ મુકાઈ ગયા છે, ન જોઈએ તો જોઈ લેજો, વિડીયો સેક્શનમાં છે અને બાજુમાં પ્લેલિસ્ટ છે। પ્લેલિસ્ટમાં ધોરણ 6 ને લગતા પ્લેલિસ્ટમાં જાજો, અહીંયા નીચે તમને ધોરણ 6 ના બીજા વિડીયોઝ પણ જોવા મળશે, જેમાં સ્વાધ્યાયપોથીના સ્વાધ્યાયને લગતા મોસ્ટ ટાઈમ પ્રશ્ન જવાબમાંથી પાકા કરજો, પરીક્ષાલક્ષી ઉપયોગી થશે। આજે પ્રયોગ પહેલાની અંદર આપણે ચર્ચા કરશું, તો એમાં હેતુ જોઈએ। મીઠાના દ્રાવણમાંથી મીઠું મેળવવું, તેમાં પહેલાં સાધનો આવશે, બીકર, ત્રિપાઈ, તારની જાળી, બન્સન બર્નર, અને પદાર્થોમાં જોશે પાણી ને મીઠું। અહીંયા આપણે જે આકૃતિ આપી છે એવી જ આકૃતિ અહીંયા બાજુમાં દોરી નાખવાની છે। પદ્ધતિ જોઈએ, બીકરમાં થોડું પાણી લઈ અને આકૃતિમાં દર્શાવ્યા મુજબ બન્સન બર્નર પર મૂકી પાણી ઉકાળવાનું છે। જ્યારે બધું પાણી વરાળ થઈ ઉડી જાય ત્યારે બીકરમાં કોઈ અવશેષ રહેતો નથી તે જોવાનું છે। હવે બીકરમાં થોડું પાણી લઈ તેમાં મીઠું ઓગાળો, મીઠાનું દ્રાવણ સ્વચ્છ દેખાશે। મીઠાના દ્રાવણ ભરેલા બીકરને ધીમા તાપે ગરમ કરો। જ્યારે બીકરમાંનું બધું પાણી બાષ્પીભવન દ્વારા ઉડી જાય ત્યારે બીકરમાં કઈ અવશેષ વધે છે કે નહીં તે તપાસવાનું છે। ત્યારબાદ અવલોકન કરતાં આપણે જણાય છે કે બીકરમાં સફેદ રંગનો અવશેષ છે, તો આ સફેદ રંગનો અવશેષ શું છે, તો કે મીઠું છે। તો નિર્ણય આપણે લઈ શકીએ કે બાષ્પીભવનની રીતથી મીઠાના દ્રાવણમાંથી મીઠું મેળવી શકાય છે। ત્યારબાદ આવે છે જ્ઞાન ચકાસણીના પ્રશ્નો, જેમાં પહેલો પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નના માટે આપેલા વિકલ્પમાંથી જે સાચો વિકલ્પ હોય ABCD પ્રમાણે એ ક્રમ અક્ષર પ્રમાણે આપેલા જવાબ ખાનામાં લખવાના છે સામે। તો જોઈએ, પહેલું, ચોખા એટલે કે રાઈસમાંથી કણકી દૂર કરવા માટે કયું સાધન એટલે કે ડિવાઇસ વપરાય છે? જવાબમાં એ આવશે સુપડું। બીજું છે, અનાજ ઉપાડવા માટેનું કયું સાધન વપરાય? તો જવાબમાં સી આવશે સુપડું। ત્રીજું, મીઠાના દ્રાવણમાંથી મીઠું મેળવવા કઈ પદ્ધતિ વપરાય? તો જવાબમાં ડી આવશે બાષ્પીભવન। ચોથું, પાણી અને તેલના મિશ્રણ એટલે મિક્સરમાંથી ઘટકોને અલગ કરવા કયું સાધન વપરાય? તો જવાબમાં બી આવશે પૃથ્થકરણ ગળણી। બીજો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નના માત્ર ઉત્તર લખો, જેમાં પહેલું, ડાંગરના કણાસલામાંથી દાણા અલગ કરવાની રીતને શું કહેવાય? જવાબમાં આવશે છડવું। બીજું, દ્રાવ્ય અને દ્રાવકના મિશ્રણને શું કહે છે? તો જવાબમાં આવશે દ્રાવણ। ત્રીજું, અનાજમાંથી કાંકરા દૂર કરવા કઈ પદ્ધતિ વપરાય છે? તો જવાબમાં આવશે વીણવું। ચોથું, દહીંને વલોવીને શું મેળવી શકાય છે? તો જવાબમાં આવશે છાશ અને માખણ। ત્રીજો પ્રશ્ન છે, વ્યાખ્યા આપો, જેમાં પહેલું છે બાષ્પીભવન, તો એનો જવાબ થશે કે પાણીને વરાળમાં રૂપાંતર કરવાની ક્રિયાને બાષ્પીભવન કહે છે। બીજું આવશે અલગીકરણ, મિશ્રણના ઘટકોને છૂટા પાડવાની ક્રિયા અથવા પદ્ધતિને અલગીકરણ કહે છે। તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે અલગ અલગ પ્રશ્નો છે એ પાકા પણ કરવાના છે અને પ્રયોગ તરીકે પણ પ્રશ્નો તમને પૂછાતા હોય છે। તો આ વિડીયોઝ જોતા રહેજો, પરીક્ષાની તૈયારી કરતા રહેજો। ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી ન જોયેલા વિડીયોઝ જોઈ લેજો। આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરો, તમારા મિત્રોને પણ મોકલજો, શેર કરજો। ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી તમારી કાળજી રાખજો। થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર।